અમારી ચેનલ એટલીવર્સ ટ્યુશન ક્લાસીસને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે બેલ આઇકન પણ ઓન કરો કે જેથી અમારા નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે અને તમે સરળતાથી અમારા આ વિડીયો જોઈ શકો. હેલો એન્ડ વેલકમ ટુ માય ચેનલ. મારું નામ સચિન પરમાર છે અને હું ધોરણ 10માં મેથ્સ સબ્જેક્ટ ભણાવું છું. If you are first time on this channel, please subscribe my channel and also hit the bell icon. So previous video ની અંદર આપણે સ્વાધ્યાય 15.1 સ્ટાર્ટ કર્યું છે અને એના થોડા ઘણા એક્ઝામ્પલ્સ પણ સોલ્વ કર્યા છે. આ વિડીયોમાં આપણે આપણો એ જ સ્ટડી આગળ વધારીશું અને આના પછીના જે એક્ઝામ્પલ છે, દાખલાઓ છે, એ ગણીશું. તો પ્રીવિયસ વિડીયોની અંદર આપણે સ્વાધ્યાય 15.1 ના દાખલા નંબર 13 સુધીનો અભ્યાસ કર્યો. આજે આપણે દાખલા નંબર 14થી શરૂઆત કરીશું. તો ચાલો દાખલા નંબર 14 જોઈએ. તો અહીંયા જુઓ, રકમ લખેલી છે કે પ્રશ્ન નંબર 14માં જણાવે છે કે સરખી રીતે ચીપેલા 52 પત્તાની થોકડીમાંથી એક પત્તું કાઢવામાં આવે છે. બરાબર, પત્તાની રમતથી આપ સૌ પરિચિત છો. તો એની અંદર કુલ 52 પત્તા હોય છે. આ 52 પત્તાની થોકડીમાંથી એક પત્તું ખેંચવામાં આવે છે. કોઈ પણ રીતે એને જોયા વગર એક પત્તું ખેંચવામાં આવે છે. તો આ પત્તું કયું હશે? તો એ પત્તું ઓબ્વિયસલી જે 52 પત્તા છે એમાંનું જ કોઈ એક પત્તું હશે. બરાબર, 52 પત્તામાંથી એક પત્તું ખેંચવામાં આવે છે તો એ પત્તું કયું હોય? 52 માંથી જ કોઈ એક હોય. એટલે કે કુલ શક્ય પરિણામોની સંખ્યા કેટલી થશે? 52. તો આ દાખલાની અંદર કુલ શક્ય પરિણામોની સંખ્યા થશે 52. આગળ જોઈએ. પહેલી ઘટના છે કે લાલ રંગનો રાજા હોય તેની સંભાવના શોધવાની છે. બરાબર, અહીંયા 6 અલગ અલગ પ્રકારની ઘટનાઓ આપી છે. 6 ઘટનાઓની આપણે સંભાવના શોધવાની છે. કઈ કઈ ઘટનાઓ છે? પહેલી ઘટના છે કે લાલ રંગનો રાજા હોય તેની સંભાવના શોધો. મુખ મુદ્રાવાળું પત્તું હોય, લાલ રંગનું મુખ મુદ્રાવાળું પત્તું હોય, પછી લાલનો ગુલામ. બરાબર, અહીંયા લખવાનું ભૂલી ગયો છું તો લખી લઈએ કે લાલનો ગુલામ હોય તેની સંભાવના. લાલનો ગુલામ હોય તેની સંભાવના, કાળીનું પત્તું હોય તેની સંભાવના, ચોકટની રાણી હોય તેની સંભાવના શોધવાની છે. તો આ અલગ અલગ પ્રકારની જે 6 ઘટનાઓ આપણને આપેલી છે એ 6 ઘટનાઓની સંભાવના આપણે શોધવાની છે. બરાબર, ક્યારે? તો 52 પત્તામાંથી એક પત્તું ખેંચવામાં આવે છે ત્યારે એ પત્તું આ 6માંથી કોઈ એક હોય. બરાબર, એટલે દરેક વખતે અલગ અલગ લેવાનું છે ત્યારે તેની સંભાવના શોધવાની છે. હવે આ પ્રકારના દાખલા સમજતા પહેલા આપણે આજે 52 પત્તા છે એ 52 પત્તાની અંદર કેટલા પ્રકારના પત્તા હોય અને કેવા પત્તા હોય એ આપણે જાણવું જરૂરી છે. મોટાભાગના વિદ્યાર્થીઓને ખબર હશે કે એની અંદર કેટલા પ્રકારના પત્તા હોય અને કેવા પત્તા હોય. બરાબર, પરંતુ અમુક વિદ્યાર્થીઓ કે જેને ના ખબર હોય તો અહીંયા હું સમજાવી દઉં છું તમને કે જે 52 પત્તા હોય છે એની અંદર કેવા કેવા પ્રકારના પત્તા હોય છે. બરાબર, અને તમે આ થિયરી સમજી લેશો તો પત્તાને લગતો કોઈ પણ પ્રશ્ન હશે, ચાહે 1 માર્કનો હશે, 2 માર્કનો હશે, બરાબર, કે 3 માર્કનો ટૂંક જવાબી પ્રશ્ન હશે, તો તમે પત્તાને લગતા કોઈ પણ પ્રશ્નો ગણી શકો છો. બરાબર, એના માટે તમારે આટલી અહીંયા હું જે સમજાવું છું એટલી થિયરી તમે યાદ રાખશો તો પત્તાને લગતો કોઈ પણ પ્રશ્ન સંભાવનાનો પૂછાશે તો તમે ચોક્કસ સાચો ગણી શકશો. બરાબર, હવે અહીંયા જુઓ, આપણને ખબર છે કે જે પત્તાની રમત હોય છે એમાં કુલ 52 પત્તા હોય છે. કુલ કેટલા પત્તા હોય છે? 52. હવે આ 52 જે પત્તા છે એને મુખ્યત્વે 4 ભાગની અંદર વહેંચેલા હોય છે. બરાબર, આ જે 52 પત્તા છે એની અંદર અલગ અલગ 4 પ્રકાર હોય છે. આ 4 પ્રકાર કયા કયા? બરાબર, તો જો તમે પત્તા જોયા હોય તો એની અંદર આવા પ્રકારનો એક આકાર હોય છે. બરાબર, એને ચોકટનું પત્તું કહેવામાં આવે છે. પછી બીજો ભાગ હોય છે આ પ્રકારનું, હાર્ટ આકારનો, હાર્ટનો શેપ હોય એવું હોય છે. બરાબર, તો એને લાલનું પત્તું કહેવામાં આવે છે. આવી રીતે જાડ હોય એ પ્રકારનું છે એને ફલ્લીનું પત્તું, અને આવું જેમ પાંદડું હોય એ પ્રકારનું જે પત્તું હોય છે એને કાળું પત્તું કહેવામાં આવે છે. બરાબર, તો આ જે 52 પત્તા છે એને મુખ્ય 4 ભાગ પાડવામાં આવે છે. ચોકટનું પત્તું, લાલના પત્તું, ફલ્લીનું પત્તું અને કાળીનું પત્તું. આ દરેક જે ભાગ છે એને રમતની ભાષામાં સેટ કહેવામાં આવે છે. તો બરાબર, આ જે સેટ છે એને ચોકટનો સેટ કહેવાય, લાલનો સેટ, ફલ્લીનો સેટ, કાળીનો સેટ. બરાબર, આ રીતે. તો મુખ્ય કેટલા ભાગ હોય? 4, ચોકટ, લાલ, ફલ્લી અને કાળી. બરાબર, હવે આ જે પ્રથમ બે છે, ચોકટ અને લાલ, હવે પત્તાની અંદર તમે જોશો તો એની અંદર જે કલર હોય છે એ લાલ કલરનો હોય છે. બરાબર, એની અંદર જે રંગ પૂરેલો હોય છે એ રંગ કેવો હોય છે? લાલ રંગ હોય છે. તો આજે
આ બંને પત્તા છે એમનો રંગ કેવો હોય છે લાલ રંગ હોય છે બરાબર એમાં જે આ જે પત્તું છે એને ચોકટનું પત્તું કહેવાય એનો રંગ કેવો હોય રંગ લાલ હોય બરાબર આ જે પત્તું છે એને લાલનું પત્તું કહેવાય રંગ કેવો હોય છે લાલ તો આ બે જે પત્તા છે એ બંનેનો રંગ કેવો હોય છે લાલ રંગ હોય છે એવી જ રીતે આ ફલ્લી અને કાળી આ બંને પત્તાનો કલર કાળો રંગ હોય છે બરાબર આ બંને પત્તા તમે જોશો તો બંને પત્તાની અંદર અંદરનો જે કલર પૂરેલો હોય છે એ કેવો હોય છે કાળો કલર પૂરેલો હોય છે બરાબર આ જે પત્તું છે એની અંદર રંગ કાળો હોય છે પરંતુ આ જે ટ્રી આકારનો જે પત્તા હોય એને ફલ્લીનું પત્તું કહેવાય અને આ પાંદડા આકારના જે પત્તા હોય એને કાળીનું પત્તું કહેવાય પણ બંનેનો રંગ કેવો હોય કાળો રંગ હોય છે બરાબર તો આ મુખ્યત્વે ચાર ભાગ હોય બહુવન પત્તાના ચાર અલગ અલગ ભાગ ચોકટ લાલ ફલ્લી અને કાળી બરાબર હવે આ જે દરેક સેટ ખરો ધારો કે આપણે ચોકટનો સેટ લઈએ દરેક સેટની અંદર કુલ 13 પત્તા હોય બરાબર પહેલું પત્તું એને ઇક્કો કહેવાય દૂરી તીરી એમ કરતા કરતા 10 સુધીના પત્તા હોય બરાબર ઇક્કો દૂરી તીરી બરાબર અને 100 અને આના પછીના જે ત્રણ પત્તા હોય બરાબર તો એ હોય છે ગુલામ રાણી અને બાદશાહ બરાબર તો દરેક સેટની અંદર કેટલા 13 પત્તા હોય કયા કયા તો ઇક્કો દૂરી તીરી એમ કરતા કરતા 10 સુધી અને ત્યારબાદના ગુલામ રાણી અને બાદશાહ તો કુલ કેટલા પત્તા હોય 13 સામા પ્રત્યેક સેટમાં બરાબર દરેક વિભાગની અંદર કુલ કેટલા પત્તા હશે 13 પત્તા બરાબર ધારો કે આ જે ચોકટનું સેટ છે એમાંથી કોઈ ગુલામનું પત્તું લઈએ તો આ જે ગુલામનું પત્તું છે એને એની અંદર આકાર કેવો હશે તો આ પ્રકારનો આવો આકાર હશે બરાબર અને એની અંદરનો જે રંગ હોય છે એ રંગ કેવો હોય લાલ રંગ હોય તો એને ચોકટનો ગુલામ એવું કહેવાય બરાબર તો આવા 13 પત્તા દરેક સેટની અંદર હોય બરાબર તો 13 અને 13 બરાબર 13 4 52 તો કુલ કેટલા પત્તા થાય 52 પત્તાના મુખ્ય કેટલા ભાગ ચાર ભાગ ચોકટ લાલ ફલ્લી અને કાળી બરાબર હવે દરેક ભાગની અંદર કુલ કેટલા પત્તા હોય 13 પત્તા હોય ઇક્કો દૂરી તીરી એમ કરતા કરતા 10 સુધી અને બાકીના ત્રણ પત્તા ગુલામ રાણી અને બાદશાહ એવા બધાની અંદર 13 પત્તા હોય બરાબર હવે આ જે ત્રણ પત્તા ખરા એ ત્રણ પત્તાની અંદર તમે જોશો તો ચિત્ર જોવા મળશે તમને બરાબર શું જોવા મળે ચિત્ર જેમ કે ગુલામનું ચિત્ર જોવા મળે બરાબર એની આગળ જે લખેલો હોય છે બરાબર રાણી હોય તો એમાં ક્યુ લખેલો હોય છે બરાબર અને બાદશાહમાં કે લખેલો હોય બરાબર જે એટલે જોગર ક્વીન અને કિંગ બરાબર તો ગુલામ રાણી અને બાદશાહ આ જે પત્તા છે એની અંદર શું હોય છે ચિત્ર છાપેલું હોય છે તો આ જે ત્રણ પત્તા ખરા એને મુખ મુદ્રા વાળા પત્તા કહેવાય આમાંનું કોઈ પત્તું હોય ગુલામ રાણી અને બાદશાહ આમાંનું કોઈ પત્તું હોય તો એને કેવું પત્તું કહેવાય મુખ મુદ્રા વાળું પત્તું કહેવાય ઇંગ્લિશમાં એને ફેસ કાર્ડ કહેવાય છે બરાબર તો મુખ મુદ્રા વાળા કેટલા પત્તા હોય ધારો કે ચોકટનો સેટ લઈએ તો એની અંદર કેટલા હોય ત્રણ પત્તા કેવા હોય મુખ મુદ્રા વાળા સામા ચોકટના સેટમાં એવા આમાં પણ ત્રણ હોય આમાં પણ ત્રણ હોય અને આમાં પણ ત્રણ હોય તો મુખ મુદ્રા વાળા કુલ કેટલા પત્તા હોય બરાબર તો 3 3 6 3 9 અને 3 12 તો મુખ મુદ્રા વાળા કેટલા પત્તા થશે 12 પત્તા થશે બરાબર સમજમાં આવે છે ને બરાબર તો 52 પત્તા છે એના મુખ્યત્વે ચાર ભાગ ચોકટ લાલ ફલ્લી અને કાળી બરાબર દરેક સેટની અંદર આ દરેક જે ભાગ છે એને સેટ કહેવાય બરાબર તો દરેક સેટની અંદર કેટલા પત્તા હોય 13 પત્તા હોય ઇક્કો દૂરી તીરી એમ કરતા કરતા 10 સુધી અને ગુલામ રાણી અને બાદશાહ હવે આ જે છેલ્લા ત્રણ પત્તા ખરા એની પર ચિત્ર છાપેલું હોય છે એટલે એને મુખ મુદ્રાવાળું પત્તું અથવા તો ફેસ કાર્ડ એવું કહેવામાં આવે છે બરાબર તો આવા જે 13 પત્તા છે એવા 13 પત્તા દરેક સેટની અંદર હોય કલર પર તમારે યાદ રાખવાનું છે કે આ જે ચોકટ અને લાલનું જે પત્તું છે એ પત્તાનો રંગ કેવો હોય તો રંગ લાલ હોય છે એટલે લાલ રંગના પત્તા કહેવાય બરાબર ચોકટનું પત્તા કેટલા એમ કે તો 1 2 3 એમ કરતા કરતા કેટલા ચોકટના 13 પત્તા બરાબર હવે દરેકના પત્તા કેટલા હોય ધારો કે ચોકટ છે તો ચોકટના કેટલા પત્તા હોય 13 લાલના કેટલા હોય 13 બરાબર ફલ્લીના પણ 13 પત્તા અને કાળીના પણ 13 બધાના કેટલા પત્તા હોય 13 પત્તા હોય પણ લાલ રંગના પત્તા કેટલા હોય તો લાલ રંગ એટલે ચોકટમાં પણ લાલ રંગ હોય અને લાલનું જે પત્તું એમાં પણ રંગ લાલ હોય તો લાલ રંગના પત્તા કેટલા હોય 13 ને 13 26 એવી જ રીતે કાળો રંગ છે
તો કાળા રંગના પત્તા કેટલા થશે એ પણ 13 ને 13 26 પત્તા થશે બરાબર તો આટલી વસ્તુ તમારે યાદ રાખવી ખૂબ જ જરૂરી છે કારણ કે આમાંથી વિકલ્પો એમસીક્યુ પૂછાય ખાલી જગ્યા પૂછાય અથવા ખરા ખોટા પૂછાય તો પણ તમે પત્તાને લગતો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે આટલી માહિતી જો તમારી પાસે હશે તો એનો તમે સાચો જવાબ આપી શકશો બરાબર આમાંથી કોઈ પણ પ્રકારનો પ્રશ્ન પૂછાશે 1 માર્કનો પૂછાય 2 માર્કનો કે 3 માર્કનો કોઈ પણ પ્રકારનો પ્રશ્ન પૂછાય જો આટલી માહિતી તમારી પાસે હશે તો તમે એનો સાચો જવાબ મેળવી શકશો પૂરા માર્ક એમાંથી મેળવી શકશો બરાબર છે ફરી એકવાર જોઈએ 52 પત્તા એની અંદર કેટલા ભાગ 4 ભાગ ચોકટ લાલ ફલ્લી અને કાળી દરેકમાં 13 પત્તા હોય બરાબર એકો દૂરી તીરી એમ દશા સુધી ગુલામ રાણી અને બાદશાહ આજે 3 પત્તા ખરા અને મુખ મુદ્રા વાળું પત્તું કહેવાય બરાબર દરેકની અંદર 13 પત્તા હોય આજે ચોકટ અને લાલ હોય તો એની અંદર રંગ કેવો હોય લાલ બરાબર ફલ્લી અને કાળીનું પત્તું તો એમાં રંગ કેવો હોય કાળો બરાબર તો કાળા રંગના પત્તા કાળા રંગના પત્તા કે તો કેટલા 26 કાળીનું પત્તું કે તો કેટલા 13 બરાબર એવી જ રીતે લાલ રંગના પત્તા કેટલા 26 લાલનું પત્તું એમ કે તો 13 બરાબર તો આ માહિતીનો ઉપયોગ કરી અને હવે આપણે આપણો આ જે પ્રશ્ન નંબર 14 છે ને ગણીએ બરાબર શું છે 52 પત્તાની થોકડીમાંથી એક પત્તું ખેંચવામાં આવે છે તો ખેંચેલું પત્તું કયું હશે આ 52 માંથી હશે તો કુલ શક્ય પરિણામોની સંખ્યા કેટલી 52 તો અહીં કુલ શક્ય પરિણામોની સંખ્યા બરાબર 52 કુલ શક્ય પરિણામોની સંખ્યા બરાબર 52 થશે ચલો હવે પહેલા નંબરની ઘટના જોઈએ તો પહેલા નંબરની ઘટનામાં શું છે લાલ રંગનો રાજા બરાબર 52 પત્તા છે એની અંદર રાજા એટલે કે બાદશાહ હવે લાલ રંગનો બાદશાહ એટલે કે કયા બાદશાહને ધ્યાનમાં લેવાના તો ચોકટ છે તો ચોકટનો રંગ પણ કેવો છે લાલ તો ચોકટનો બાદશાહ પણ ધ્યાનમાં લેવાનો બરાબર અને લાલ છે બરાબર લાલનો બાદશાહ એનો રંગ પણ કેવો છે લાલ છે તો લાલનો બાદશાહ એ પણ લાલ રંગનો કહેવાય ચોકટનો બાદશાહ પણ લાલ રંગનો કહેવાય જ્યારે ફલ્લી અથવા કાળીનો બાદશાહ છે એનો રંગ કેવો હોય છે કાળો રંગ હોય છે તો આપણે ખેંચેલું પત્તું કયું હોય તો ઘટના આ લાલ રંગનો રાજા બને એવું કહેવાય બરાબર તો સૌથી પહેલા એને ઘટના કહી દે કે ધારો કે ઘટના ઈ બરાબર ખેંચેલ પત્તું લાલ રંગનો રાજા હોય બરાબર ખેંચેલું પત્તું લાલ રંગનો રાજા હોય એ ઘટનાને શું કહ્યું ઘટના ઈ તો આ ઘટના ઈ બની એવું ક્યારે કહેવાય જો ખેંચેલું પત્તું લાલ રંગનું હોય તો લાલ રંગનું એટલે પણ કયું તો બાદશાહ બરાબર કે ખેંચેલું પત્તું લાલ રંગનો રાજા હોય તો ઘટના ઈ બની એવું કહેવાય લાલ રંગના રાજા કયા કયા છે તો એક ચોકટનો અને એક લાલનો તો કુલ કેટલા રાજા અથવા તો બાદશાહ કે જે લાલ રંગના છે બે બરાબર એક ચોકટનો અને એક લાલનો તો ઘટના ઈ બની એવું ક્યારે કહેવાય જો ખેંચેલું પત્તું કાં તો ચોકટનો રાજા હોય અથવા તો લાલનો રાજા હોય તો જ ઘટના ઈ બની એવું કહેવાય બરાબર તો લખીએ કે પત્તાની થોકડીમાં લાલ રંગના કુલ બે કયા કયા તો ચોકટ અને લાલ પત્તાની થોકડીમાં લાલ રંગના કુલ બે રાજા હોય છે બરાબર તો ઘટના ઈ બની એવું ક્યારે કહેવાય આમાંનું કોઈ એક પત્તું હોય તો ઈને સાનુકૂળ પરિણામો તો માટે ઘટના ઈને સાનુકૂળ પરિણામોની સંખ્યા બરાબર બે પરિણામોની સંખ્યા બરાબર બે તો ઘટના ઈ બની એવું ક્યારે કહેવાય આ બેમાંથી કોઈ એક પત્તું હોય ત્યારે ઘટના ઈ બની એવું કહેવાય તો ઘટના ઈને સાનુકૂળ પરિણામોની સંખ્યા થશે બે બરાબર હવે તો ઘટના ઈની સંભાવના શોધીએ તો ઘટના ઈની સંભાવના એટલે કે પી ઓફ ઈ બરાબર સૂત્ર લખીએ K
કે e ને સાનુકૂળ પરિણામોની સંખ્યા ભાગ્યા કુલ શક્ય પરિણામોની સંખ્યા चलो इने सानुकूल परिणामों कितना छे 2 तो ऊपर आवशे 2 नीचे कुल शक्य परिणामों की संख्या कितनी छे 52 कुल शक्य परिणामों कितना छे 52 तो 2 भाग्या 52 छेदारिए तो 26 2 52 तो 2 2 जसे तो ऊपर जवाब आवशे 1 અને નીચે 26 તો 1 ભાગ્યા 26 તો પહેલી ઘટના કઈ છે લાલ રંગનો રાજા હોય 52 પત્તામાંથી ખેંચેલું એક પત્તું લાલ રંગનો રાજા હોય તેની સંભાવના કેટલી છે 1/26 ફરીથી જોઈ લે કે ધારો કે ઘટના ઈ ખેંચેલું પત્તું શું હોય લાલ રંગનો રાજા હોય એની સંભાવના શોધવાની લાલ રંગના કુલ કેટલા 2 એક ચોકટનો અને એક લાલનો બરાબર આ બંને પત્તા કેવા છે લાલ રંગના રાજા છે બરાબર તો ઘટના ઈ બની એવું ક્યારે કહેવાય ચોકટ કે લાલનો રાજા હોય ત્યારે તો ઈને સાનુકૂળ પરિણામોની સંખ્યા 2 ઘટના ઈની સંભાવના એટલે કે p ઓફ e બરાબર ઈને સાનુકૂળ પરિણામોની સંખ્યા ભાગ્યા કુલ શક્ય પરિણામો ઈને સાનુકૂળ પરિણામો 2 ભાગ્યા કુલ શક્ય પરિણામો 52 છે 2 આવે તો જવાબ આવશે 1/26 ચલો હવે બીજા નંબરની ઘટના જોઈએ શું છે મુખ મુદ્રા વાળું પત્તું હોય હવે આપણે બધું દરેક જવાબ આ બધી ઘટનાઓ છે હવે એ ઘટનાઓની સંભાવના કેવી રીતે શોધવી એ હું તમને અહીંયા સમજાવી દઉં છું લખાવતો નથી બરાબર આ આપણે આ જ લખવાનું છે આની અંદર થોડા ફેરફાર કરવાના છે બરાબર તો આ તમે જાતે પણ લખી શકશો તો જોઈએ બીજા નંબરમાં શું છે કે મુખ મુદ્રા વાળું પત્તું હોય તેની સંભાવના શોધવાની છે તો સૌથી પહેલા આપણે શોધવાનું કે મુખ મુદ્રા વાળા કેટલા પત્તા છે અહીંયા જુઓ મુખ મુદ્રા વાળા આ જે પહેલો સેટ લીધો ધારો કે ચોકટનો સેટ લઈએ છે તો એની અંદર મુખ મુદ્રા વાળા એટલે ચિત્ર વાળા પત્તા કેટલા છે ગુલામ રાણી અને બાદશાહ કુલ 3 પત્તા કેવા છે મુખ મુદ્રા વાળા હવે આ 52 પત્તાની અંદર કુલ મુખ મુદ્રા વાળા કેટલા પત્તા હોય તો 3 આમાં 3 આમાં અને 3 બધામાં 3 3 તો 3 3 2 6 3 4 9 3 4 12 તો કુલ મુખ મુદ્રા વાળા કેટલા પત્તા થશે 52 તો અહીંયા શું લખીશું ધારો કે ઘટના ઈ ની જગ્યાએ શું કરવાનું અહીંયા એફ શું છે ખેંચેલું પત્તું કેવું હોય આ લાલ રંગનો રાજા છે એની જગ્યાએ શું લખવાનું મુખ મુદ્રા વાળું પત્તું હોય ચલો પછી પત્તાની થોકડીમાં લાલ રંગનો રાજા છે એની જગ્યાએ શું લખવાનું મુખ મુદ્રા વાળા કુલ કેટલા પત્તા છે જોયું ને તે દરેક સેટમાં 3 3 છે તો એવા 4 સેટ એટલે 3 4 12 તો કુલ કેટલા પત્તા થશે 12 પત્તા કેવા હશે મુખ મુદ્રા વાળા પત્તા હશે હવે ઘટના એફ બની એવું ક્યારે કહેવાય તો આ જે 12 પત્તા છે એમાંથી કોઈ એક પત્તું આવે તો ઘટના એફ એટલે કે મુખ મુદ્રા વાળું પત્તું છે એવું બની એમ કહેવાય તો એફ ને સાનુકૂળ પરિણામોની સંખ્યા થશે 12 તો p ઓફ એફ તો p ઓફ એફ બરાબર એફ ને સાનુકૂળ પરિણામોની સંખ્યા ભાગ્યા કુલ શક્ય પરિણામો એફ ને સાનુકૂળ પરિણામો કેટલા છે 12 ભાગ્યા 52 છેદ ઉડાડીએ તો અહીંયા જો 4 તરી 12 અને જવાબ 13 ચોક 52 તો 4 જશે ઉપર વધ્યા 3 અને નીચે 13 તો આપણો જવાબ આવશે 3/13 તો ખેંચેલું પત્તું મુખ મુદ્રા વાળું હોય તેની સંભાવના કેટલી છે 3/13 છે ચલો તેવી જ રીતે ખેંચેલું પત્તું લાલ રંગનું મુખ મુદ્રા વાળું પત્તું હોય હવે જુઓ આ બે માં ફરક છે મુખ મુદ્રા વાળા પત્તા કીધા એટલે કે ફેસ કાર્ડ કીધા આપણને બરાબર તો એવા 52 પત્તામાંથી કુલ કેટલા છે 12 અહીંયા કોઈ આપણને એવું સ્પેસિફિક કહ્યું નથી કે લાલ રંગનું મુખ મુદ્રા વાળું અહીંયા શું કહ્યું છે લાલ રંગનું મુખ મુદ્રા વાળું પત્તું અહીંયા કેવા પત્તા લેવાના હતા બધા જ મુખ મુદ્રા બધા જ ચિત્ર પત્તા લેવાના હતા એટલે 12 બરાબર હવે લાલ રંગના મુખ મુદ્રા વાળા અહીંયા જુઓ લાલ રંગના તો લાલ રંગના પત્તા કયા કહેવાય ચોકટ અને લાલ આ બંને પત્તાને લાલ રંગના કહેવાય તો એવા મુખ મુદ્રા વાળા કેટલા છે આ 3 અને જો 3 ચોકટના અને 3 લાલના તો 3 ને 3 6 તો મુખ મુદ્રા વાળા પણ કેવા લાલ રંગના તો લાલ રંગના મુખ મુદ્રા વાળા પત્તા કેટલા થશે 3 અને 3 6 બરાબર તો એને ઘટના એફ પછી જી કહેવાનું ખેંચેલું પત્તું લાલ રંગનું મુખ મુદ્રા વાળું હોય એવું અહીંયા લખવાનું
પત્તાની થોકડીમાં લાલ રંગના મુખ મુદ્રા વાળા કેટલા છે આ 3 અને 3 લાલના બરાબર 6 તો અહીંયા ઈને જીને સાનુકૂળ પરિણામોની સંખ્યા કેટલી આવશે 6 આવશે કુલ શક્ય પરિણામો કેટલા છે કુલ કેટલા પત્તા છે 52 તો ભાગ્યા 52 બરાબર તો છેદ ઉડાડીએ તો 26 દુ 52 અને 3 દુ 6 તો 2 2 જશે તો જવાબ આવશે ઉપર 3 અને નીચે 26 તો કઈ ઘટના લાલ રંગનું મુખ મુદ્રા વાળું પત્તું હોય એની સંભાવના કેટલી છે 3/26 છે બરાબર ફરીથી કહી દઉં લાલ રંગનું મુખ મુદ્રા વાળું પત્તું બરાબર ઘટના જી કહીશું તો લાલ રંગનું મુખ મુદ્રા વાળું પત્તું કેટલા છે 3 અને 3 લાલના એમ 6 પત્તા છે બરાબર તો ઘટના જી બની એવું ક્યારે કે આ 6 માંથી કોઈ એક પત્તું હોય ત્યારે જીને સાનુકૂળ પરિણામો 6 ભાગ્યા કુલ શક્ય પરિણામો કુલ તો 52 જ પત્તા છે એટલે ભાગ્યા 52 છેદ ઉડાડશો બરાબર તો જવાબ આવશે 3/26 ચલો તેવી જ રીતે લાલનો ગુલામ હોય સાની સંભાવના શોધવાની છે લાલનો ગુલામ હોય તો આ જે ઘટના છે ઘટના બની એવું ક્યારે કહેવાશે તો ગુલામ લાલનો હોય ત્યારે હવે લાલનો ગુલામ લાલ રંગનો ગુલામ એવું નથી કહ્યું અહીંયા શું કહ્યું છે લાલનો ગુલામ લાલના ગુલામ એટલે લાલના પત્તામાં આની અંદર હોય લાલનો ગુલામ બરાબર તો આ જે સેટ છે એની અંદર કુલ કેટલા પત્તા હશે 13 બરાબર એની અંદર ગુલામ કેટલા હશે એમાં પણ એક જ ગુલામ હશે આ સેટમાં તો લાલનો ગુલામ કેટલા 1 તો આ ઘટના બની એવું ક્યારે કહેવાય આ એક પત્તું છે જે લાલનું એમ આ જ પત્તું ખેંચવામાં આવે તો જ એ ઘટના બની એવું કહેવાય તો એ જે ઘટના એને સાનુકૂળ પરિણામો કેટલા 1 કુલ શક્ય પરિણામો 52 તો આની સંભાવના કેટલી થશે 1/52 તો લાલનો ગુલામ હોય તેની સંભાવના કેટલી છે 1/52 ચલો તેવી જ રીતે કાળીનું પત્તું હોય તો આ જે ઘટના છે એ ઘટના બની એવું ક્યારે કહેવાય જો પત્તું કાળીનું હોય તો 52 પત્તામાં કાળીના કુલ કેટલા પત્તા છે તો દરેક સેટની અંદર કેટલા 13 પત્તા હોય બરાબર તો આ ઘટના બની એવું ક્યારે કહેવાય તો કાળીના જે 13 પત્તા છે એમાંથી કોઈ એક પત્તું મળે તો એ ઘટના બની એવું કહેવાય બરાબર તો એ ઘટનાને સાનુકૂળ પરિણામો થશે 13/ કુલ શક્ય પરિણામો કેટલા છે 52 છેદ ઉડાડીએ તો 13/52 તો 13 જશે એટલે જવાબ આવશે ઉપર 1 અને નીચે 4 એટલે કે 1/4 તો કાળીનું પત્તું હોય એની સંભાવના કેટલી છે 1/4 ચલો હવે ચોકટની રાણી હોય ચોકટની રાણી તો 52 પત્તા છે એની અંદર ચોકટના કેટલા પત્તા હોય કુલ 13 પત્તા હોય એની અંદર રાણીના કેટલા પત્તા હોય 1 તો ચોકટની રાણી હોય એ ઘટના બની એવું ક્યારે કહેવાય જો આ સેટમાંથી એક આ જે રાણીનું પત્તું છે ચોકટના સેટમાંનું જે રાણીનું પત્તું છે એ ખેંચવામાં આવે તો જ ઘટના આ જે ઘટના છે ચોકટની રાણી મળે એ બની એવું કહેવાય તો એ ઘટનાને સાનુકૂળ પરિણામો કેટલા 1 કેમ કારણ કે ચોકટનું એક જ પત્તું છે જે રાણી છે બરાબર તો 1/ કુલ શક્ય પરિણામો 52 તો ખેંચેલું પત્તું ચોકટની રાણી હોય તેની સંભાવના કેટલી છે 1/52 છે બરાબર તો આ થયો પ્રશ્ન નંબર 14 ફરીથી જોઈ લઈએ કે સરખી રીતે ચીપેલા 52 પત્તાની થોકડીમાંથી એક પત્તું ખેંચવામાં આવે છે આ પત્તું લાલ રંગનો રાજા હોય તેની સંભાવના શોધવાની છે કુલ 52 પત્તા છે તો કુલ શક્ય પરિણામો 52 લાલ રંગનો રાજા હોય લાલ રંગના રાજા કેટલા હોય તો કુલ 2 લાલ રંગના રાજા હોય તો 2/52 તો 2/52 તો જવાબ આવશે આપણો 1/26 તો પ્રથમ ઘટના છે એની સંભાવના કેટલી છે 1/26 છે ચલો બીજા નંબરની ઘટના શું છે મુખ મુદ્રાવાળું પત્તું મુખ મુદ્રાવાળા પત્તા કેટલા હોય તો 52 પત્તાની અંદર 4 સેટ હોય દરેક સેટમાં 3 પત્તા હોય 3/12 તો કુલ કેટલા 12/52 તો છેદ ઉડાડે તો જવાબ મળશે 3/13 લાલ રંગનું મુખ મુદ્રાવાળું પત્તું લાલ રંગના કેટલા સેટ છે 2 સેટ છે ચોકટનો સેટ અને લાલનો સેટ આ 2 સેટ કેવા છે લાલ રંગના દરેક સેટની અંદર મુખ મુદ્રાવાળા કેટલા પત્તા છે 3 પત્તા તો 3/3 6 તો 6 પત્તા છે એ કેવા છે મુખ મુદ્રાવાળા પત્તા છે તો લાલ રંગનું મુખ મુદ્રાવાળું પત્તું હોય તેની સંભાવના એટલે 6/52 તો જવાબ આવશે 3/26 એવી જ રીતે લાલનો ગુલામ હોય તો લાલના ગુલામ કેટલા છે એક જ ગુલામ હોય લાલનો બરાબર તો 1/
52 કાળી નું પત્તું હોય તો કાળી ના કેટલા પત્તા છે 13 પત્તા છે તો 13 ભાગ્યા 52 13 ચોક 52 13 13 ઉડી જશે તો જવાબ આવશે 1/4 ચોકટ ની રાણી હોય ચોકટ ની કુલ કેટલી રાણી હોય એક જ હોય બરાબર તો 1/52 તો આ દરેક ઘટના ની સંભાવના થઈ બરાબર તમારે આ દાખલા ની અંદર મુખ્યત્વે સમજવાનું શું છે આ જે 52 પત્તા નો સેટ છે એની અંદર ના કેવા કેવા પ્રકારના પત્તા હોય છે અને કેવો પ્રશ્ન પૂછાઈ શકે એ ટૂંકમાં તમે સમજ્યા હોય તો આવો કોઈ પણ દાખલો તમે સાચી રીતે અને સાચો પૂરા માર્ક મળે તેવો ગણી શકો ચાલો હવે દાખલા નંબર 15 જોઈએ તો દાખલા નંબર 15 માં છે કે 5 ચોકટના પત્તા બરાબર કેટલા પત્તા લેવાના છે 5 પત્તા કયા કયા 200 ગુલામ રાણી બાદશાહ અને એકકો આ 5 પત્તા ધ્યાનમાં લેવાના છે કેવા પત્તા છે ચોકટના એ તમામના મુખ નીચે તરફ રાખીને સરખી રીતે ચીપેલા છે કેટલા પત્તા છે 5 પત્તા કયા કયા 200 ગુલામ રાણી બાદશાહ અને એકકો આ 5 પત્તાને તેમના મુખ નીચે તરફ હોય એટલે નીચેની બાજુ પત્તા રહે એમ એકબીજા પર મૂકી અને બરાબર ચીપેલા છે એમાંથી હવે શું કરે છે એમાંથી એક પત્તું ખેંચવામાં આવે છે 5 પત્તા છે કયા કયા 200 ગુલામ રાણી બાદશાહ અને એકકો આ 5 પત્તાના મુખ નીચે તરફ રહે એમ બરાબર ચીપેલા છે ને એમાંથી એક પત્તું ખેંચવામાં આવે છે તો આ પત્તું ખેંચેલું પત્તું કયું હશે આ 5 માંથી જ એક પત્તું હશે ને બરાબર તો આ પ્રયોગની અંદર કુલ શક્ય પરિણામો કેટલા થશે 200 ગુલામ રાણી બાદશાહ અને એકકો આ 5 પત્તાને ચીપીને એમાંથી એક પત્તું ખેંચવામાં આવે છે તો ખેંચેલું પત્તું કયું હશે આ 5 માંથી એક હશે તો ચલો પહેલી ઘટના માટે જોઈએ અહીં કુલ 5 પત્તા છે માટે કુલ શક્ય પરિણામોની સંખ્યા બરાબર 5 કુલ શક્ય પરિણામોની સંખ્યા બરાબર 5 કુલ શક્ય પરિણામોની સંખ્યા છે 5 પહેલી ઘટના શું શોધવાનું છે 5 પત્તા છે એમને ચીપીને એમાંથી એક પત્તું ખેંચવામાં આવે છે તો ખેંચેલું પત્તું રાણીનું હોય તેની સંભાવના શોધવાની છે તો આ જે પ્રથમ ઘટના છે એને કહી દઈએ ઘટના ઈ તો ધારો કે ઘટના ઈ ધારો કે ઘટના ઈ કે ખેંચેલું પત્તું રાણીનું હોય ખેંચેલ પત્તું રાણીનું હોય 5 પત્તા છે એને ચીપીને એમાંથી એક પત્તું ખેંચવામાં આવે છે જો ખેંચેલું પત્તું રાણીનું હોય તો એને શું કહ્યું ઘટના ઈ તો ઘટના ઈ બની એવું ક્યારે કહેવાય પત્તું રાણીનું હોય તો જ હવે રાણીના કુલ કેટલા પત્તા છે એક જ પત્તું છે કુલ 5 પત્તા છે એમાંથી રાણીનું કેટલું પત્તું છે એક જ પત્તું છે બરાબર તો ઘટના ઈ બની એવું ક્યારે કહેવાય આ રાણીનું એક પત્તું છે એમાંથી જે આ પત્તું આવે તો જ ઘટના ઈ બની એવું કહેવાય નહીં તો કહેવાય નહીં તો ઈને સાનુકૂળ પરિણામોની સંખ્યા કેટલી થશે 1 તો અહીં રાણીનું માત્ર એક જ પત્તું છે રાણીના કેટલા પત્તા છે એક જ પત્તું છે તો માટે ઈને સાનુકૂળ પરિણામોની સંખ્યા કેટલી થશે 1 માટે ઈને સાનુકૂળ પરિણામોની સંખ્યા બરાબર 1 ચલો હવે ઘટના ઈની સંભાવના ઘટના ઈની સંભાવના એટલે કે પી ઓફ ઈ બરાબર સૂત્ર લખીએ કે ઈને સાનુકૂળ પરિણામોની સંખ્યા ભાગ્યા કુલ શક્ય પરિણામોની સંખ્યા તો ચલો ઈને સાનુકૂળ પરિણામોની સંખ્યા એટલે ખેંચેલું પત્તું રાણીનું હોય એવા કેટલા પત્તા છે 1 અને કુલ શક્ય પરિણામો કુલ કેટલા પત્તા છે 5 બરાબર તો ઘટના ઈની સંભાવના કેટલી થશે 1/5 એટલે કે 1/5 તો ઘટના ઈ પહેલી ઘટના કે ખેંચેલું પત્તું રાણીનું હોય તેની સંભાવના કેટલી છે 1/5 છે બરાબર બીજા નંબરની ઘટનામાં જોઈએ
બીજા નંબરની ઘટનામાં શું કરવાનું છે કે જો રાણીને કાઢીને એક બાજુએ મૂકવામાં આવે બરાબર કુલ કેટલા પત્તા છે 5 200 ગુલામ રાણી બાદશાહ અને એક આ જે 5 પત્તા છે એમાંથી શું કરવાનું રાણીનો પત્તો કાઢી લેવાનું છે બરાબર તો કેટલા પત્તા વધે 4 પત્તા વધે બરાબર હવે 5 પત્તા છે એમાંથી રાણીનો પત્તો કાઢીને એક બાજુ મૂકવામાં આવે છે તો વધે કેટલા 4 પત્તા હવે બીજું પત્તું ખેંચવામાં આવે છે એ જે 4 પત્તા વધ્યા એમાંથી બીજું પત્તું ખેંચવાનું તો એ પત્તું કયું હોય તો બાકીના જે 4 વધ્યા રાણીનું પત્તું છે ને કાઢી લેવામાં આવે છે તો બાકીના કયા 200 ગુલામ બાદશાહ અને એક આ 4 પત્તા વધ્યા તો હવે બીજા નંબરનું જે પત્તું ખેંચેલું છે એ કયું હશે આ 4 માંથી કોઈ એક હશે તો એના પછીની જે ઘટના છે એમાં કુલ શક્ય પરિણામો કયા તો કયા 1 2 3 અને 4 આ 4 માંથી જ એક પત્તું હશે તો કુલ શક્ય પરિણામોની સંખ્યા 4 બરાબર તો લખીએ કે જો રાણીને કાઢીને એક બાજુએ મૂકવામાં આવે તો અહીં રાણીનું પત્તું કાઢી લેવામાં આવે છે માટે રાણી કુલ હતા 5 પત્તા એમાંથી એક કાઢી લીધું તો વધ્યા કેટલા 4 માટે બીજું ખેંચેલ પત્તું બાકીના 4 માંથી હશે બાકીના 4 પત્તામાંથી જ હશે તો માટે કુલ શક્ય પરિણામોની સંખ્યા કેટલી થશે 4 તો બીજા નંબરની જે ઘટના છે એમાં રાણીનું પત્તું કાઢી લે તો વધે 4 તો કુલ શક્ય પરિણામોની સંખ્યા 4 હવે એની અંદર પણ બે ભાગ છે કે પહેલામાં જો ખેંચેલ બીજા નંબરનું જે ખેંચેલું પત્તું છે એ એકો હોય તેની સંભાવના શોધવાની છે તો બાકીના જે 4 વધે એમાં એકા કેટલા છે એક જ એકો છે બરાબર તો એને કહી દઈએ ઘટના ઈ પછી એફ ધારો કે ઘટના એફ ખેંચેલ પત્તું એકો હોય તો બાકીના 4 પત્તામાં એક જ એકો છે બરાબર દરેક પત્તા એક એક જ છે હવે રાણીનું પત્તું કાઢી લીધું તો બાકીના જે 4 પત્તા વધે એમાં એકાનું પણ એક જ પત્તું છે તો ઘટના એફ બની એવું ક્યારે કહેવાય જો બીજા નંબરે ખેંચેલું પત્તું એકો હોય ત્યારે તો કુલ આ જે ઘટના એફને સાનુકૂળ પરિણામોની સંખ્યા બરાબર 1 તો એફ ને સાનુકૂળ પરિણામોની સંખ્યા બરાબર 1 હવે ઘટના એફ ની સંભાવના એટલે કે પી ઓફ એફ બરાબર સૂત્ર લખીએ કે એફ ને સાનુકૂળ પરિણામોની સંખ્યા ભાગ્યા કુલ શક્ય પરિણામોની સંખ્યા ચલો એફ ને સાનુકૂળ પરિણામોની સંખ્યા છે 1 કુલ શક્ય પરિણામો કયા તો કુલ 5 પત્તા હતા એમાંથી એક કાઢી લીધું રાણીનું પત્તું તો વધે કેટલા 4 તો કુલ શક્ય પરિણામો 4 તો 1/4 બરાબર તો બીજા નંબરે ખેંચેલું પત્તું એકો હોય તેની સંભાવના કેટલી છે 1/4 એટલે કે 1/4 છે ચલો બીજા નંબરે કે રાણી હોય તેની સંભાવના હવે બીજા નંબરે ખેંચેલું પત્તું રાણી હોય તેની સંભાવના કેટલી હવે અહીંયા જુઓ બીજા નંબરની જે ઘટના છે એમાં શું કહ્યું છે જો રાણીને કાઢીને એક બાજુએ મૂકવામાં આવે 5 પત્તા હતા એમાંથી રાણીનું પત્તું એક બાજુ કાઢી લીધું હવે શું કરવાનું બીજા નંબરનું જે પત્તું ખેંચવામાં આવે છે એ પત્તું રાણીનું હોય તેની સંભાવના કેટલી કુલ 5 પત્તા હતા એમાંથી રાણીનું પત્તું તો કાઢી લીધું તો હવે બાકીના જે વધ્યા એની અંદર રાણીનું પત્તું હશે નહીં બરાબર તો એની અંદર રાણીનું પત્તું હશે નહીં હવે તમે ખેંચશો તો રાણીનું પત્તું નીકળશે
નહીં તો જે ઘટના અશક એટલે કે બીજા નંબરે ખેંચેલું પત્તું રાણીનું હોય તેની તે ઘટના કેવી છે અશક્ય ઘટના છે કેમ કારણ કે પહેલેથી રાણીનું પત્તું કાઢી લેવામાં આવે છે બરાબર તો બીજા નંબરે રાણીનું પત્તું હોય તેની તે ઘટના કેવી છે અશક્ય ઘટના છે અને અશક્ય ઘટનાની સંભાવના કેટલી થશે 0 બરાબર તો એના માટેનું વિધાન લખીએ કે તો બી નો જવાબ લખીએ અહીં રાણીનું પત્તું કાઢી લેવામાં આવે આવે છે માટે બીજા નંબરે માટે બીજું ખેંચેલ પત્તું રાણીનું હોય તે ઘટના અશક્ય છે બરાબર રાણીનું પત્તું કાઢી લીધું હવે બીજું પત્તું ખેંચો એ રાણીનું હોય એ ઘટના કેવી છે અશક્ય ઘટના છે તો માટે પત્તું રાણીનું હોય માટે પત્તું રાણીનું હોય તેની સંભાવના શૂન્ય છે બરાબર તો રાણીનું પત્તું હોય એની સંભાવના કેટલી છે શૂન્ય કેમ કારણ કે ઘટના કેવી છે અશક્ય ઘટના છે બે પ્રકારની ઘટનાઓ ચોક્કસ ઘટના અને અશક્ય ઘટના ચોક્કસ ઘટનાની સંભાવના 1 અને અશક્ય ઘટનાની સંભાવના 0 તો પત્તું રાણીનું હોય તેની સંભાવના કેટલી છે શૂન્ય છે બરાબર તો આ થયો દાખલા નંબર 15 તો ચાલો હવે દાખલા નંબર 16 જોઈએ દાખલા નંબર 16 માં જણાવે છે કે ખામીવાળી 12 પેન આકસ્મિક રીતે 132 સારી પેન સાથે ભળી ગઈ છે બરાબર બે પ્રકારની પેનો છે એક ખામીવાળી પેન અને સારી બરાબર ખામીવાળી પેન એટલે કે એમાં કોઈ પ્રોબ્લેમ હશે લખાતું નહીં હોય કે તૂટી ગયેલી હશે કે એવું કંઈ પ્રોબ્લેમ હશે તો એવી કેટલી ખામીવાળી કેટલી પેનો છે 12 બરાબર અને 132 પેન કેવી છે સારી પેન છે તો આ બંને પેન શું થઈ ગઈ છે ભેગી થઈ ગઈ છે એવું શક્ય નથી કે કેવળ પેન જોઈને જ કહી શકાય કે પેન ખામીયુક્ત છે કે નહીં બરાબર કુલ કેટલી પેનો છે અહીંયા જુઓ ખામીવાળી 12 પેન અને 132 સારી પેન એમ કુલ 132 અને આ 12 બરાબર સરવાળો કરશો તો 144 તો કુલ 144 પેનો જેમાં 12 ખામીવાળી અને 132 સારી પેનો એ બે ભેગી થઈ ગઈ છે હવે કોઈ પેનને તમે જોઈને કહી શકશો નહીં કે એ ખામીવાળી છે કે નહીં બરાબર પરંતુ એને તમે લો અને લખી જુઓ બરાબર તો લખાતું નથી કે એવું કંઈ પ્રોબ્લેમ હશે એ પછી ખબર પડે પરંતુ એને તમે જોઈને કહી શકો નહીં કે ખામીવાળી છે કે નહીં હવે શું કરવાનું છે આ જથ્થામાંથી એક પેન યાદરક્ષિક રીતે કાઢવામાં આવે છે આ જથ્થામાંથી એક પેન ઉપાડવાની છે કુલ કેટલી પેનો છે 144 12 ખામીવાળી અને 132 સારી પેન એમાંથી એક પેન ઉપાડવાની છે અથવા તો એક પેન કાઢવાની છે તો કાઢવામાં આવેલી પેન ખામી રહિત છે તેની સંભાવના શોધો બરાબર આપણે કોની સંભાવના શોધવાની છે કે જે પેન ઉપાડવામાં આવે છે એ પેન ખામી રહિત હોય ખામી વગરની હોય બરાબર ખામી રહિત એટલે ખામી વગરની અહીંયા કેવી છે ખામીવાળી 12 પેન એટલે કે આ 12 પેન આપણા આપણી પાસે આવવી જોઈએ નહીં આપણે કેવી પેન લેવાની છે ખામી રહિત એટલે ખામી વગરની અથવા તો સારી પેન બરાબર તો આપણે કઈ ઘટનાની સંભાવના શોધવાની છે કે ઉપાડવામાં આવેલી પેન કેવી હોવી જોઈએ ખામી રહિત હોવી જોઈએ ખામી રહિત એનો મતલબ શું કે સારી પેન હોવી જોઈએ સારી પેનો કેટલી છે 132 તો આપણે ઉપાડેલી પેન કઈ હોવી જોઈએ 132 માંથી કોઈ એક હોય તો આપણે જે આ ઘટનાની સંભાવના શોધવાની છે એ ઘટના બની એવું કહેવાય હવે અહીંયા જો કુલ પેનો કેટલી છે ખામીવાળી 12 અને 132 સારી પેનો તો એમ કુલ 144 પેન છે તો અહીંયા લખીએ કે જવાબ ખામીવાળી પેન કેટલી છે 12 અને
सारी पेनों कितनी छे 132 तो कुल कितनी पेनों छे 144 पेनों छे आ जत्थो मिक्स થઈ ગયો છે આમાંથી કોઈ એક પેન ઉપાડવાની છે તો આપણે ઉપાડેલી પેન કઈ હશે આ જે 144 માંથી જ એક હશે બરાબર તો કુલ શક્ય પરિણામોની સંખ્યા કેટલી 144 કેમ કારણ કે આપણે ઉપાડેલી પેન 144 આ જે 144 પેનો છે એમાંથી કોઈ એક પેન હશે તો કુલ શક્ય પરિણામોની સંખ્યા बराबर 144 कुल शक्य परिणामों की संख्या कितनी થશે 144 હવે આપણે કઈ ઘટનાની સંભાવના શોધવાની છે કે પેન ખામી રહિત હોય તો આ ઘટનાને આપણે ઘટના E કહીએ તો ધારો કે ઘટના E કાઢવામાં આવેલી પેન खामी रहित बराबर खामी रहित એટલે કેવી તો સારી હોય આપણે આ ઘટનાની સંભાવના શોધવાની છે ધારો કે ઘટના E કાઢવામાં આવેલી પેન ખામી રહિત એટલે કે સારી હોય તેની સંભાવના શોધવાની છે જથ્થામાં હવે આ ઘટના E બની એવું ક્યારે કહેવાય તો આપણે ઉપાડેલી પેન ખામી રહિત એટલે કે સારી હોય ત્યારે સારી કેટલી પેનો છે 132 તો જથ્થામાં 132 સારી પેનો છે તો ઘટના E બની એવું ક્યારે કહેવાય 132 માંથી એક પેન હશે તો ઘટના E બની એવું કહેવાય તો E ને સાનુકૂળ પરિણામોની સંખ્યા બરાબર एक सौ बत्रीस आ 132 માંથી કોઈ એક પેન મળે તો ઘટના E બની એવું કહેવાય તો E ને સાનુકૂળ પરિણામોની સંખ્યા 132 આપણે ઘટના E ની સંભાવના શોધવાની છે બરાબર તો ઘટના E ની સંભાવના એટલે કે P ઓફ E તો ઘટના E ની સંભાવના બરાબર E ને સાનુકૂળ પરિણામોની સંખ્યા ભાગ્યા કુલ શક્ય પરિણામોની સંખ્યા ઈને સાનુકૂળ પરિણામોની સંખ્યા ભાગ્યા કુલ શક્ય ઈને સાનુકૂળ પરિણામો એટલે ઘટના ઈ બનવા માટે જવાબદાર કેટલા પરિણામો છે 132 તો 132 ભાગ્યા 144 કુલ શક્ય પરિણામો કેટલા છે 144 તો છેદ ઉડાડે બરાબર તો અહીંયા જો ઉપર છે 132 છેલ્લો અંક 2 છે તો આનો 2 વડે ભાગાકાર થઈ શકશે બરાબર તો 2 વડે ભાગાકાર કરશો એટલે જવાબ આવશે 66 2 132 હવે આ 144 144 સંખ્યાથી પરિચિત હશો તમે 144 કોનો વર્ગ છે તો 12 નો વર્ગ તો 12 ગુણ્યા 12 હવે આ જે સંખ્યાનો તમને ગુણાકાર કે ઘન કે એવું કંઈ ખબર હોય તો ડાયરેક્ટ તમે આ રીતે લખી શકો તો 66 ના ભાગ પાડો સોરી 132 ના ભાગ પાડો 66 ગુણ્યા 2 144 ના ભાગ પાડો 12 ગુણ્યા 12 બરાબર 12 નો વર્ગ થશે 144 હવે જુઓ અહીંયા આના ભાગ પાડીએ તો 12 ના તો 6 2 12 તો આ 2 2 જશે એવી જ રીતે 66 એટલે 11 ગુણ્યા 6 તો આ 6 6 પણ જશે તો વધ્યું શું અહીંયા ઉપર વધ્યા 11 એટલે કે 11 અંશમાં નીચે વધ્યા 12 તો જવાબ આપણો આવે 11 ભાગ્યા 12 તો કાઢવામાં આવેલી પેન ખામી રહિત હોય તેની સંભાવના કેટલી છે 11 ભાગ્યા 12 છે તો આ થયો દાખલા નંબર 16 ફરીથી જોઈ લે કે ખામીવાળી 12 પેન આકસ્મિક રીતે 132 સારી પેન સાથે બળી ગઈ છે બરાબર 12 પેનો કેવી છે ખામીવાળી છે ને 132 સારી બેઉ મિક્સ થઈ ગઈ છે હવે આમાંથી એક પેન કાઢવામાં આવે છે તો કાઢેલી પેન ખામી રહિત હોય તેની સંભાવના ખામી રહિત એટલે કેવી પેનો સારી પેનો સારી પેનો કેટલી છે 132 તો સાનુકૂળ પરિણામો કેટલા થાય 132 કુલ શક્ય પરિણામો એટલે કે કુલ પેન કેટલી છે ખામીવાળી 12 અને સારી 132 તો કુલ છે 144
તો 132 ભાગ્યા 144 છેદ 200 તો જવાબ મળશે 11 ભાગ્યા 12 તો આ થયો દાખલા નંબર 16 તો આજે આપણે દાખલા નંબર 14 15 અને 16 આ ત્રણ દાખલા સ્વાધ્યાય 15.1 ના ત્રણ દાખલાનો વિગતે અભ્યાસ કર્યો હવે પછીના લેક્ચરમાં આપણો અભ્યાસ આગળ વધારીશું અને સ્વાધ્યાય 15.1 ના આગળના દાખલા ગણીશું આજના માટે આટલું જ રાખીએ આશા રાખું કે તમને અમારા વિડિયોસ પસંદ આવતા હશે જો તમને અમારા વિડિયો પસંદ આવતા હોય તો અમારા વિડિયોને લાઈક કરો શેર કરો અને બને ત્યાં સુધી વધારે વધારેમાં વધારે વિદ્યાર્થીઓ સુધી આ વિડિયો પહોંચે તેવા પ્રયત્નો કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ કરો જો આપ અમારા આ વિડિયોઝની અંદર જે ભણાવવામાં આવે છે તેનું પીડીએફ મટીરીયલ મેળવવા ઈચ્છતા હો તો અમારી ટેલિગ્રામ ચેનલમાં જોડાઓ ટેલિગ્રામ ચેનલમાં સર્ચ બારમાં જઈને એચિવર્સ ટ્યુશન ક્લાસીસ એવું તમે લખશો તો અમારી ચેનલનો લોગો દેખાશે અને એમાંથી તમે અમારી ચેનલમાં જોડાઈ શકો અને દરેક વિડિયો લેક્ચરનું તમને ત્યાં પીડીએફ મટીરીયલ પણ પ્રોવાઈડ કરવામાં આવશે બરાબર તો આજના માટે આટલું જ રાખીએ થેન્ક્સ ફોર વોચિંગ હવે પછીના વિડિયોમાં મળીશું થેન્ક યુ